કે આપણે બહુ ગામડાની અંદરમાં હોય ને એવું ફીલ થાય છે કે અત્યારે જો કોઈ હમણાં બંધી માટે થઈ ગયો તો કે અસલામુઅલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ। તમે જોઈ રહ્યા છો કે પોરબંદરની અંદરમાં હું એમાં સહીરભાઈ આપને કંઈક કહેશે આગળથી કે કંઈક વસ્તુ આ પોરબંદરની હાલત અને આ નરસન ટેકરી અને આ કમલાબાગ ફૂલે ફૂલ હું હમણાં બંધી માટે થઈ ગયો તો કે પાછળ પોલીસ આવી રહી છે એમના આપણા પાછળ જ છે પોલીસ માટે હું કંઈ બોલી નથી રહ્યો। કદાચ મોકો મળતા જ હું તમને પાછો કહીશ કેમ કે અત્યારે બધીમાં શું છે બહાર નીકળવાની બી મનાઈ છે, 3 જણા ભેગા બી થવાની મનાઈ છે। તમે જોઈ રહ્યા છો કે પાછળ જો કદાચ પોલીસ આવતી હોય તો તમને દેખાઈ શકે છે। આપણે અત્યારે નરસન ટેકરી આસપાસ છીએ। આ બધી મહાસાગરની બસો છે, જામનગર, પોરબંદર, વેરાવળ, રાજકોટની બધી જ બસો બંધ પડી છે અત્યારે। ટોટલી અસ્માવતી ઘાટ બી બંધ પડ્યું છે। આપણે હાઈવે ઉપર નથી અત્યારે, પોરબંદરમાં મેન પોરબંદરની કમલાબાગ એરિયાની અંદરમાં આપણે છીએ। તમને કોઈ માણસ જોવા નથી મળ્યું, 5 માણસ મળે છે અને અમને એ બીક છે કે કદાચ પોલીસ રોકીને અમને દંડ ન ફટકારે અથવા તો જેલમાં ન નાખી દે, એના માટે બહુ સાવચેતીથી અમે વિડીયો ઉતારીએ છીએ। આપણે જે એરિયાની અંદરમાં છીએ, તમે જો પાછળ જોઈ શકતા હોય તો મોટા શોરૂમ જેમ કે ઓપ્પો, વિવો, પૂજારા, બ્લુ બુદ્ધા જેવા મોટી કંપનીઓ છે, LG, સ્પાઈકર, મોન્જેની સેવા એવા મોટા અહીંયા શોરૂમો છે તે બી બંધ દેખાય છે તમને। આપણો જે અત્યારનો આ જે રોડ છે તે ચોપાટી જવા માટે જે લેડી હોસ્પિટલ છે, ભાવસીજ હોસ્પિટલ છે, એમનો મેન રોડ છે, ત્યાં આપણે જઈ રહ્યા છીએ। અને ચોપાટી કોરા જઈએ છીએ, અહીંયા બહુ મોટું જોખમ છે અત્યારે કે ભાઈ અહીંયા પોલીસ હોય જ શકે, કદાચ આપને જો પકડશે તો પછી દંડ બી ફટકારશે અને પ્લસ કદાચ જેલમાં બી નાખી શકે છે। એટલે તમે જોતા રહો, જો આગળ વિડીયો સારા બ્લોગ બનશે તો ઇન્શાલ્લાહ તમને બતાવી રહીશ। ત્યાં છો કે પાછળ ફૂલ મોટી બાબતમાં પોલીસની જીબુ અને બાઇકો અને પડી રહ્યા છે અને આપણે એમાં તો બી નીકળ્યા એના સામેથી બધા બેઠા હતા અંદરમાં પણ કંઈ બોલ્યા નહીં। તમે જોઈ રહ્યા છો કે સામે 2 માણસ ઊભા છે, તે રોકવાની કોશિશ કરે છે, બસ શું કહે છે તે આપણે જોવા માંગશું। સવારે હતા અહીંયા પોલીસ વધારે, કદાચ સમજી લો કે અહીંયા મહિલા અત્યારે પોલીસ કોઈ આવી અત્યારે જો જોઈ જાય તો ડાયરેક્ટ જેલમાં નાખી છે કે સવારે કોઈ હતી પબ્લિક અહીંયા સવારે? બરાબર, 2-3 દિવસથી બંધ જ છે ને ચોપાટી? હું કદાચ પોરબંદર છે, જૂની કલેક્ટર ઓફિસ રોડ છે, આ
કોઈ કર્મચારી દેખાતા નથી અહીંયા. બધું મંદિર બધું બંધ છે. હાલતું બધે. રાણીબાગ એરિયા. ખાલી મિનિસ્ટર સિવાય કોઈ સ્ટોલ ખુલ્લો નથી. મામા ખૂંટા સામે બધું બંધ છે. જોઈ લે આ બે ગાયો અહીંયા છે. વચમાં સફાઈ નથી થતી બરાબર. આ રોડ જોવો. પછી લાવે જ ને કોરોના. કોરોના ભાઈ. હરીશ પેટ્રોલ પંપ. હરીશ પેટ્રોલ પંપની આજુબાજુ કોઈ પણ માણસ દેખાતું નથી. રાજકોટની પ્રખ્યાત થેપલા એવી તદ્દન બંધ જ છે બધું. બંધ છે. અમારા એજાજભાઈ સ્કૂટર લાવી આવ્યા તો દેખાડ. અમારા એજાજભાઈ સ્કૂટર હલાવી રહ્યા છે. મેડિકલ સિવાય કંઈ ખુલ્લું મેડિકલ સિવાય કોઈ પણ વસ્તુ ખુલ્લી નથી. અને સ્પેશિયલ આપણા એજાજભાઈ ફૂલ ડરી રહ્યા છે કે પોલીસ આવીને આપને મારી અથવા તો દંડ ન ફટકારે. અહીંયા બધા